કઈ કહ્યા ત્યાં સુધી હોય. નરસિંહ મહેતા પાસે કઈ નહીં, બિલકુલ કઈ ઢોકળો મળે નહીં. અને એવો વિશ્વાસ કેવો, ભરોસો કેવો. એટલા દિવસથી અમે મળીએ તો ગિલારામ બાપુ એક જ વાત કે આપણે તો એનો ભરોસો છે ને, એમ એને ભરોસે રહેવાય, રાખવી હોય તો રાખે એના બાનાની પૂજલા. એવો ભરોસો ઊંડી લખી દીધી કે તમે દ્વારિકા જાઓ, અમારા મોટા શેઠ ત્યાં છે, અમે તો એના અમારું માલિકી છે અને એવડી બધી મોટી ઓફિસ છે, અમારે હું મૂંઝાવવાનું છે, આવડું હું તમને લખી દઉં. લખી દીધું, કેવડો ભરોસો, કોઈ ઓળખે નહીં, કાંઈ લેવા દેવા નહીં, એને લખી દીધું. અને ઓલા લઈને એને દ્વારિકા જાય છે ત્યારે કેવો શેઠ બની, બિલકુલ એ શેઠ બને પછી શું બાકી રહે. અમારે તો રામ રૂપૈયા રોક હૈ ખર્ચત ખૂટત નાય, હે રામ રૂપૈયા રોક હે દેખો ખર્ચત ખૂટત નાય, સાહિબ શરીખા શેઠિયા બસે નગર ની માય, બસે નગર કી માય હુંડિયા ફિરે ન પાછી, ક્યાં ખાલી પૈસે સે પ્રીત, પ્રીત તો સદગુરુ કી સાચી. એવો વિશ્વાસે લખી દીધો. અને દ્વારકાની બજારમાં બિલકુલ ગોતે છે કે આ સામર શેઠ ખરા, ત્યાં તો વાણોતર બનીને શેઠિયો બનીને હમ હા હા. નરસિંહ મહેતા તો અમારા બહુ મોટા, અમે તો એના માણસો છીએ. બોલા વિચારમાં પડી ગયા, આવા નરસિંહ મહેતાના માણસો, હા અમે તો એના ચરણની રજ છીએ ભગવાન, એ તો અમારો શેઠ છે. હા આ તો 700 રૂપિયા બાકી, 7 કરોડ લખી દે તો અમે આપી દઈએ એમને. 700 રૂપિયા હનુમાન ચાલીસામાં લખું, સાધુ સંત કે તુમ રખવારે અસુર નિકંદન રામ દુલારે. એવો રક્ષક હોય પછી કોનાથી દીવાનું હોય, પછી શું ઉપાધિ હોય. હનુમાનજી મહારાજ જેવા જેના રક્ષણ કરતા હોય સાધુ સંત, ઘરની વાત નથી. રામાયણની અંદર લખ્યું છે, હનુમાન ચાલીસાની અંદર તુલસીદાસજીએ લખ્યું છે, સાધુ સંત કે તુમ રખવારે.
હું ન આવે એનું કારણ છે કે ગમે તેમ તો હું તારી સગી બેન નહીં ને. આ જગ્યાએ કદાચ સુભદ્રા હોય સગી બેન.